બસ પ્રેક્ટિસ માટે આપણે વધારાના દાખલાઓ જોવાના છે. તો અહીં આપણી પાસે પ્રેક્ટિસ માટેના દાખલામાં દ્રાવણમાં પહેલો એક દાખલો છે, એની પ્રેક્ટિસ કરી હું અહીંયાથી સ્ટાર્ટ કરું છું. ધ્યાન દઈએ કેવી રીતે દાખલા ગણવામાં આવે છે. 1 મોલર જો અહીંયા મોલારિટી છે મિત્રો, કેબીઆના જલીય દ્રાવણ માટે ઉત્કલન બિંદુ શોધો. કેબીઆના દ્રાવણની ઘનતા આપણને આપેલી છે અને કેપી આપેલો છે. મિત્રો બહુ મહત્વનું છે, મોલારિટી છે ને આપણે જોઈશે મોલાલિટી. તો સૌથી પહેલા મોલારિટી શોધવું પડે. મોલારિટી અને મોલારિટી વચ્ચેનો સંબંધ કામમાં આવશે. હજાર ગુણ્યા બોલો બહુ મહત્વનું એક સૂત્ર હતું, મોલારિટી અને મોલારિટી વચ્ચેના સંબંધનો. હજાર ગુણ્યા મોલારિટી છેદમાં હજાર ગુણ્યા ઘનતા એમ એમ ડેશ. તો હજાર ના હજાર એક મોલર એટલે એક, હજાર ના હજાર આપણી પાસે ઘનતા 1.06 છે, માઇનસ એમ 1 છે અને આપણી પાસે એમ ડેસ કેબીઆર છે. અહીંયા મિત્રો ધ્યાન દેશો, કેબીઆર માં આપણે એનો સરવાળો કરીએ, 80 ને 40 120 માંથી એક કાઢી નાખીએ એટલે 119 થશે. તો અહીંયા આપણી મોલારિટી સ્મોલ એમ આવી જશે. આપણે સ્મોલ એમ ની જરૂર છે, આપણે સૂત્રની અંદર સ્મોલ એમ છે. મિત્રો હું ગણતરી કરું, તો કેલ્સિયમ બરાબર ગણતરી કરીએ. તો સ્ટાર્ટ કરીએ આપણી પાસે પહેલા તો એક સ્ટેપ હું અહીંયા લખી દઉં જેથી કરીને ગણતરીમાં સરળતા રહે. હજાર ના હજાર રાખીએ છેદમાં 1060 આવશે બરાબર. પછી આપણે જોઈએ માઇનસ 119 કરવાના રહેશે. ઉત્કલન બિંદુ 375
વત્તા કારણ કે આપણું સૂત્ર છે t0 f plus delta t સોરી tb કોઈ પોઈન્ટ આવશે મિસ્ટેક છે આવું ભૂલ ન થાય કે થિયરી લખવામાં બી આવી ગોળ બાય બોર્ડમાં જોયેલી છે તો t0 375 plus 1.10 તો આપણો જવાબ આવશે 373 અભિસરણ દબાણ સૂત્ર પાઈ બરાબર સાંદ્રતા આપણે સીઆરડી સૂત્ર લાગે અહીંયા આઈ મૂકી શકાય પણ આઈ ક્યારે મૂકવાનું જરા અહીંયા કણોની સંખ્યા છૂટી પડી અહીં કણો નથી ગ્લુકોઝ ની કણોની સંખ્યા એક જ કહેવાય એટલે આઈ ન મૂકો તો પણ ચાલે જો અહીંયા કણોની સંખ્યા મેં અહીંયા કેબીએ માં બે લીધી આઈ મૂકો અહીંયા આઈ મૂકો તો ચાલે તમારે આઈ બરાબર એક જ લેવાનો છે એટલે કઈ મૂકવાનું કોઈ મહત્વ નથી જો કણોની સંખ્યા એનએસીઆર હોય કેબીઆર હોય કેટુએસઓ હોય એલસીએ થ્રી હોય આવું કોઈ છૂટું પડતું હોય તો અહીંયા તમારે આઈ મૂકવું પડે જેટલા કણો હોય આઈ બરાબર લેવું સાંદ્રતા 0.5 આપેલી છે 0.082 અને ટી આપણે 300 કેલ્વિન છે તો હવે આપણે આમાં ગુણાકાર કરીએ 0.5 ગુણ્યા 0.082 આની વેલ્યુ ગુણ્યા 300 કેલ્વિન તો અહીંયા 12.3 એટીએમ એ 12 તમે જે કઈ લખતા હોય લખી શકાય માહિતી વગર ચાલશે ચાર ઓપ્શન માં એક ઓપ્શન હશે આ આપણો જવાબ રહેલો હશે તંત્રવાદ આપણા માં પણ પૂછાઈ શકે એટલે પ્રેક્ટિસ કરવી જરૂરી રહેશે તો એક વખત આપણે પ્રેક્ટિસ કરી હવે આપણે આવતા લેક્ચરમાં જે નીટ લેવાના જે દાખલાઓ છે બધા એ છે સ્ટાર્ટ કરશું આ પોર્ટ સુધી હું કમ્પ્લીટ થયું તમારી જે કોઈ એકમ કોઈ અન્ય એક્ઝામ જે લેવાશે અત્યારે જે કંઈ આગળ ઓગસ્ટમાં આવું આયોજન છે એમાં તમારે લેવાની છે 9 ઓગસ્ટે તો એ આયોજનમાં અત્યાર સુધીના લેક્ચરો તૈયાર કરેલા યુટ્યુબ ચેનલમાં કદાચ મેં હજી તમારા ગ્રુપમાં ન મૂક્યું હોય પરંતુ મેં ચેનલમાં અપલોડ કરી દઉં છું મારું પંકજ ગઈ કેમિસ્ટ્રી કેમ કેમિસ્ટ્રી પંકજ સર એ તમને ખબર જ છે એની અંદર અપલોડ થતા જતા જેટલા વિડીયો પણ હું બનાવું છું સીધા અપલોડ કરી દઉં છું અને તમે એડવાન્સ પણ તૈયારી કરી શકો પહેલું હું ટાઈમ ટેબલ પ્રમાણે દરરોજ એક બે મૂકું છું એ તો તમારી કેપેસિટી પ્રમાણે તમારે કરતું જ રહેવાનું પણ જે લોકોને થઈ ગયું હોય તે લોકો બેસવા નથી આગળના મારા જે ચેનલમાંથી વિડીયોઝ ઘણા વિદ્યાર્થીઓ કરે છે એ પ્રમાણે તમારે પણ કરતો એવું બીજું કે દાખલાના જવાબમાં ગણતરીમાં કે મિસ્ટેક હોય મિત્રો તો એક વખત તમારે કેન્સલ વ્યવસ્થિત ટ્રાય કરી લેવાની મારા બધા જવાબ સાચા છે એવું માનતો નથી કારણ કે ઝડપી ગણાવતા હોય એ ચાલુ લેક્ચરમાં પેન્સિલ દ્વારા ક્યારેક મહિના થોડા જવાબ તો આમ આવવાના જ છે કારણ કે લોક ટેબલના જવાબ બુકોમાં આપેલા હોય આપણે કેલ્સીમાં કરેલા હોય બે ત્રણ પોઈન્ટ આમ તેમ થતા હોય તેની કોઈ ચિંતા કરવી નહીં પણ આખા જવાબ બદલી જતા હોય ચિંતા કરવી જરૂરી બને બરોબર છે તો તમે તમારી રીતે ફરીથી ગણતરી કે રીત મેં કરાવેલી છે 100% રાઈટ હોય છે એમાં પણ કોઈ મિસ્ટેક હશે તો કોઈ જોઈ લેશે પણ બને ત્યાં સુધી કોઈ મિસ્ટેક નહીં આવે બરાબર છે તમે તમારી રીતે કરી શકો લખી શકો છો મિત્રો અને પરીક્ષાની તૈયારી પણ અહીંયા સુધીના દાખલાઓને પરફેક્ટ કરવાની રહેશે મિત્રો